અનેક અઠવાડિયે મહેનતનો, કિસ્મતનો, હિંમતનો અને બરકતનો હાથ ટૂંકો પડી જાય છે. ચાર આંગળનું રહી ગયેલું છેટું તમને તમારી મનગમતી સફળતાની રેખાથી 4 કે 14 વર્ષનો વનવાસ આપી દે છે. કેટલાક દિવસો કિસ્મતનો ખેલ સમજાવવા જ આવતા હોય છે. હોડી, પવન, ષઢ, લહેર અને હલેસા બધું જ તમારી તરફેણમાં હોય તો પણ કેટલીક વાર કિનારે નાવ નથી જ લાંગરી શકાતી. જીવનની એકાદ ક્ષણ તમારી સામે કુરુક્ષેત્રનું મેદાન દોરી જતી હોય છે અને કૃષ્ણ બની ગીતાને દોહરાવતો તમને સંદેશ આપી જતી હોય છે કે પરિણામ તમારા હાથમાં નથી જ. મહેનત અને કિસ્મતના યુદ્ધમાં મોટેભાગે કિસ્મતનો જ વિજય થતો હોય છે. મહેનતનું ધાર્યું પરિણામ આવવું એ પણ કિસ્મત છે અને મહેનત પછી પણ અસફળ થવું એ પણ કિસ્મત છે. ઘણીવાર તો લાગે છે કે નસીબથી વિશેષ કંઈ નથી અને જીવવાનો કદાચ આ જ નિયમ છે. હાથ છેટું હોય એ હામ છેટું થઈ જાય અને આંખમાં પણ ના હોય એ નજરની સામે આવીને ઊભું રહી જાય. જીવન સમયના ગેબી ઇશારે ચાલે છે. સમય સમજાય ત્યારે સમજવું કે તમારો સમય ચાલે છે અને સમય ન સમજાય ત્યારે સમજવું કે સમયનો સમય ચાલે છે. કોઈ એક વારે હાર આપી જતું અઠવાડિયું એવા જ કોઈ એક વારે જીત પણ આપી જ જશે એવી આશા અને ઉમેદનું નામ જ જિંદગી છે. હા, એ ઉમેદનું નામ જ જિંદગી છે.